તો એક નજર કરીશું મહત્વના સમાચાર તરફ. મહત્વના સમાચાર પ્રાંતિજ થી મળી રહ્યા છે. પ્રાંતિજ ખાતે કોંગ્રેસ દ્વારા ચિલોડા થી શામળાજી નેશનલ હાઈવે 8 ઉપર પડેલ ખાડાઓ તાત્કાલિક ધોરણે પૂરવા માંગ. છેલ્લા 3 વર્ષથી ચિલોડા શામળાજી સુધી બની રહેલ રોડ નું તથા બ્રિજો નું કામ સહિત સમર કામ ઝડપથી થાય તે માટે આવેદન પત્ર આપી રજૂઆતો કરી. જ્યાં સુધી સંપૂર્ણ કામ પૂર્ણ ના થાય ત્યાં સુધી ઉઘરાવવામાં આવતો તગડો ટોલ ટેક્સ લેવામાં આવે નહીં તેવી પણ રજૂઆતો કરી છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાની આગેવાની હેઠળ 100 જેટલા કોંગ્રેસ કાર્યકરો સાથે પ્રાંતિજ પ્રાંત કચેરી ખાતે જઈ ને પ્રાંતિજ તલોદના પ્રાંત અધિકારી સોનલબા પઢેરિયાને આવેદન પત્ર આપ્યું. તો પ્રાંતિજથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. પ્રાંતિજ ખાતે કોંગ્રેસ દ્વારા ચિલોડાની શામળાજી નેશનલ હાઈવે 8 ઉપર પડેલ ખાડાઓ તાત્કાલિક ધોરણે પૂરવા માંગ. છેલ્લા 3 વર્ષથી ચિલોડા શામળાજીથી બની રહેલ રોડ તથા બ્રિજોનું કામ સહિત સમર કામ ઝડપથી થાય તે માટે આવેદન પત્ર આપી રજૂઆતો કરી. જ્યાં સુધી સંપૂર્ણ કામ પૂર્ણ ના થાય ત્યાં સુધી ઉઘરાવવામાં આવતો તગડો ટોલ ટેક્સ લેવામાં ના આવે તેવી પૂર્ણ રજૂઆત કરી છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાની આગેવાની હેઠળ 100 જેટલા કોંગ્રેસ કાર્યકરો સાથે પ્રાંતિજ પ્રાંત કચેરી સાથે જઈને પ્રાંતિજ તલોદના પ્રાંત અધિકારી સોનલબા પઢેરિયાને આવેદન પત્ર આપ્યું.